નમસ્કાર દોસ્તો, હું છું રોહિત પટેલ અને તમે જોઈ રહ્યા છો ટેક ડ્રાઈવર. જી હા, ટેક ડ્રાઈવર. આજે આપણે એક નવા પ્રોડક્ટનું અનબોક્સિંગ કરવાના છીએ. તો અનબોક્સિંગ પૂછો કે કેમ છે ડિવાઇડ ટેસ્ટ કરવાનું છે અને પાર્ટ ઓફ નોટ એસેટ પીસી ટેમ્પલેટ સેટ કરી બટન આઇકન નંબર સ્ક્રીન પર અવેલેબલ છે અને આ નામ પર Kalau kita mau bikin sesi itu, kita vitamin C નહોતા એટલે કે લીંબુ, સંતરા, મોસંબી જેવા એ ટાઈપના જે ફ્રૂટ છે તેના જ્યુસ માટેનું મશીન છે અને જ્યુસર પ્રેસ જ્યુસર એટલે આપણે ઉપર કાપીને પ્રેસ કરવાનું અને અંદરથી આનું જ્યુસ નીકળતું હોય છે. હોમમેડ જ્યુસ મેડ ઇઝી. હોમમેડ જ્યુસ એટલે જાતે બનાવેલી જ્યુસને ઇઝી બનાવવા માટેનું આ એક મશીન છે. મશીનનું મોડલ છે HR2771 સાઇટ્રસ ડેલી કલેક્શન. એફિશિયન્ટ એન્ડ મેક્સિમમ જ્યુસ એક્સ્ટ્રેક્શન એટલે એફિશિયન્ટ છે અને વધારે જ્યુસ કાઢવા માટે સક્ષમ છે. તમારે કોઈ જાતની ફિઝિકલ મહેનત હવે નહીં કરવી પડે. ફટ દઈને ફટ જ્યુસ તમારો નીકળી જાય છે. આ મશીનની કિંમત લખેલી છે 995 રૂપિયા. જોઈએ એની એમેઝોનની લિંક પણ હું તમને આપી દઈશ જો તમારે પરચેસ કરવું હોય તો. બહુ સરસ મશીન છે. નાનકડું કેટલા વોટનું છે એવું તમને જણાવી દઉં. આની પર વોટ તો કંઈ લખેલું છે નહીં. 25 વોટનું આ મશીન છે અને 240 વોલ્ટ બરાબર નોર્મલ છે એની પર ચાલશે. એનું વોરંટી કાર્ડ છે. ફિલિપ્સના જ્યુસર, ફિલિપ્સના મિક્સર સારા આવતા હોય છે એટલે હું તમને પ્રિફર કરું છું ફિલિપ્સની વસ્તુ ખરીદવી. મેં કીધું આટલો જ કેબલ છે પણ કેબલ માટે બસ આટલો છે, ઇનફ છે આટલો. અહીંયા લીટર અને લીટરનું માર્કિંગ આપેલું છે. કોઈ સ્વિચ બીચ દેખાતી છે નહીં. અચ્છા, મશીન તમને ઓન કરી દીધું છે. એકવાર ક્લોકવાઇઝ અને એકવાર એન્ટી ક્લોકવાઇઝ મશીન ફરે છે. સરસ. તો બસ આજે આ વિડીયોની અંદર આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી બાય. થેન્ક યુ. હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી નાખો ટેક ડ્રાઈવર ચેનલ અને